અરણનું એક રાસ છે, પણ હવે ડુક્કરના ત્રાસમાં તો એવું થાય કે એનું પરફેક્ટ ટર્મ જોઈએ તો કોઈ ઈલાજ નથી. બને ને ઝટકામાં ક્યારેક જો લાગી ગયો ને પાવર, તો એ જગ્યાએ ડુક્કર આવતું બંધ થઈ જાય, ફોન આવતું બંધ થઈ જાય, કરંટ લાગી જાય. તો ઘણી વખત એવું બને કે તમે ઝટકા મશીન લગાવેલું હોય, એમાં પાવર હોય, આગળથી બીજા ખેડૂતના ખેતરમાં એ આવે એટલે ખેડૂત એને ભગાડે, લાકડી લઈને પાછળ દોડે, એટલે એને ડર હોય પાછળ દોડે, એટલે ડર હોય ને, ડરમાં તો તમારો પાવર બાવર બધું તોડીને ઘૂસી જાય ગમે ત્યાં. આ રીતે મોટા ભાગે આવી જતા હોય. એટલે આમનો કોઈ વિકલ્પ ન થાય. બાકી ઝટકો લાગી જાય તો થોડુંક રક્ષણ આપે છે. બેસ્ટ ઈલાજ એ, અહીં સરપંચ શ્રી પણ બેઠા છે, આવું થઈ શકતું હોય તો કરજો, કેમ કે આમાં તો ઘણા પ્રાવધાનો છે ને સરપંચ શ્રીને પણ હોય. ઘણી વખત સરપંચો કરતા પણ હોય, પણ હવે સરપંચો પાસે અત્યારે એટલી બધી કામગીરી છે ને કે નવરા નથી થતા. સરકારે એટલી બધી જવાબદારી આપી દે એટલે નવરા થાય તો કંઈક કરે. બાકી તો સરપંચની આમાં તમારા ગામમાં એગ્રો હોય તો આભાર માનજો. મને એગ્રોના પ્રાવધાનો એ પણ ખબર છે કે સરપંચને અધિકાર છે તમારે એગ્રોમાં તમે શું વેચો ને શું નથી વેચતા, કાયદેસર ને બિનકાયદેસર ને જેમ સરકારી અધિકારી ચેક કરી શકે ને એમ સરપંચ ચેક કરી શકે તમારું બધું. ગામના રાજા છે. તમે ખોટું કરતા હોય ને તો આ સરપંચ તમારી વિરુદ્ધ કાર્યવાહી પણ કરી શકે. બધા પાવર છે. કાયદામાં 1968 નો એગ્રીકલ્ચર એક્ટ ની અંદર આની જોગવાઈ છે, એટલે એ પણ કરી શકે ને સરપંચ તરીકે. મને ધ્યાનમાં છે ત્યાં સુધી હું શ્યોર નથી, એટલે સાવ બેનને જવાબદારી પણ નથી આપતો, પણ જંગલી પ્રાણીઓનું મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. બાકી તમે બેન કલેક્ટરમાં અથવા તો ડીડીઓમાં તપાસ કરજો. ગ્રામ પંચાયત હોય એ કોઈ પણ સર્વાનું મત એક ઠરાવ પાસ કરે, આપણે ઠરાવ પાસ કરવાના હોય, એમાં જંગલી પ્રાણીઓના રંજાડનો પણ જો ઠરાવ પાસ થઈ જાય પંચાયતની અંદર અને એને કલેક્ટરને સોંપવામાં આવે ઠરાવને, અને તાલુકા લેવલે પણ જે ટીડીઓ હોય કે મામલતદારને પણ સોંપવાનો હોય છે, એવું કંઈક છે પ્રાવધાન? હું જાણીશ તો હું દિનેશભાઈને કહીશ, તો પણ તમે પણ એક જરાક કોશિશ કરજો. એક જે ઠરાવ પાસ થઈ કરી દે પંચાયત, પછી કદાચ સિંહ કે દીપડો પણ જો આમ પસાર થાય ખેડૂતના ખેતરમાંથી એને ફાયરિંગ કરી અને ખેડૂત મારી નાખે ને તો પણ એમાં કોઈ ગુનો બનતો નથી, પણ એ ઠરાવ પંચાયતે પાસ કર્યો હોય તો. બાકી એમને કોઈ ક્યાંક ઉડાડી દેતા નહીં. તમારા ખેતરમાં હાંજે નીકળીને તમે ભડાકે દઈ દો તો આમાં જેલમાં જવું પડે. પણ પંચાયતે ઠરાવ પાસ કર્યો હોય ને તો પછી જંગલ ખાતાની જવાબદારી રે કે આની વ્યવસ્થા એને કરવી. તો આમાં જો આવું પ્રાવધાન હોય તો બેન પ્રયત્ન કરજો, અને મને આની માહિતી હું એક કોશિશ કરીશ, મળશે તો હું દિનેશભાઈ થ્રુ કેવડાવીશ. તો આ એક વિકલ્પ થઈ જતો હોય તો સારું. એટલે આ તમારો પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ. બીજો કોઈ કોઈને પ્રશ્ન હોય